ઓલીપુર જે બેનું બેઠી એને કે આલીપુર આવતા રહ્યું અને આ સામે જે પણ બેનું બેઠા અને ભુવાની નમ્ર વિનંતી છે સામે બેઠા એ બેનું બધા આલી કરાવતા રહ્યું જય માતા આલી કરાવતા રહ્યું કે રાજુભાઈ નું આવ્યા એપે માં કાકા એપે માં ભુવા અને શેટાણીયા પરિવારના જે પણ જે જણ રહ્યા બધા આ લોકો હાજર થઈ જજો મારા બાપડી તમારો વહીવટ થઈ ગયો હાલો પેલા કરના ભુવા બે આવતા રહ્યું શેટાણીયા ગોપાલભાઈ જ્યાં પણ હોય ત્યાંથી માંડવા હેઠે આવો સાયર મારા હંસડા એ મારી દેવી આજ સરોવરનો કાંઠો બનીને બેઠી છો હે માં જગતની માલિકો માયા કમાઈ માનવી માયા નહીં રહા કેટલી હુંડા કોટડા નહીં પાડ્યા પણ દે પણ આજા શેટાણીયા કુળનો દીકરો ધણી ઈ મારી સોટીલા મુજબની દેવી મરી ગંગા આવી મરીને વાણું આવી એ મારી રાતડી ભોમના રાવની દેવી દુબરો ભાગલો પડ્યું પાનું હે માં જગતની માલિકો હકુ તો દીજાય માલમ તો દીજાય કરશી કટમ જગત જાકારો દઈ દીએ મારા બાપા હિરિયા ના વેરાગની હમરનારી સુમરીના ઈ મને મામન સાવરીને મને ટપોરો માર્યો જેના કડે કાંડે જેના બાપની દેવી જેના વડવાની દેવી કડે કાંડે હોય એ મારી ચાઉંડ આવીને વાતો મને કે ખમા ખમા મારા પાંચ આજે મારી વસ્તી મને ભાવથી એક કણુકો વાપરે અને દીકરા જો 77 કણુકાના હિસાબ દેતા જો પાછી પડી જાવ તો મને શેતાણીયાના કર ભાગવાની મને સાવનને ખોટ લાગી દે બાપ
જગતની માલિકો માં તને કેવા વાળા તને પૂરણ બનાવવાના ઈ વાલા વડવા તો વિયા ગયા પણ આ વાકાનેની જગતમાંથી જે ત્રણ મેઘરા માંડી ગયા ને અને દીકરા ઈ ધણીલાનું તો ધર્મ ફૂટવા દઉં અને આજ મારી વસ્તી એક સિંહનું મોતીડું બોલી રાગ કરી થઈ એક હવા પૈનું તેલ ને એક હવા પૈનું ગુગર વાપરે અને દીકરા જગતની માલિકો જો ઝાખા પડવા દઉં ને એ તો મને બાપા હિરિયાની દેવીને મને માં સાવરને ખોટ લાગી દે બાપ ખોટ લાગી દે બાપ જગતની માલિકો માં હારા હોય ને એનું તો હવ ધણી થાય પણ દુબરાનું કોણ હોય એ દુબરાની તો દેવી હોય ભાઈ કે જતા દીકરા વાયુ તરસોડે હકુ તરસોડે કરસી કટમ જગત જકારો દઈ દે પણ તો તારા બાપ હિરિયાની દેવી તો જાયલા બાવડા રેઠા બેલું ને તો જગતની માલિકો મારી સાવનનું ખાતું હરામ થઈ જાય બાપ મારી સાવનનું ખાતું હરામ થઈ જાય બાપ લૂંટાવતીની પણ મારી વસ્તી મને ખાઈને હાંકો લેવા દેજો મને ઉડણ બનાવતા નહીં અને મને કવાનો કાસડો વરાવતા નહીં પણ જો મુઠ્ઠીના મૂડાના હિસાબ ન માનતી જાવ તો મને સેનાડીના કર ભાગલાની મને સાવનને ખોટ લાગી જાય બાપ ભાગલાની મને સાવનને ખોટ લાગી જાય બાપ મારી ગંગા આવીને મને દેવીને હરખ આવ્યો હો અને આ જગતની માલિકો મારી વસ્તી રાખશે ને પણ જો રાખમાંથી જો રાજા કરીને નો ફેરવું ને એ તો મને સેનાડીની સાવનને ખોટ લાગી જાય બાપ સેનાડીની સાવનને ખોટ લાગી જાય બાપ બાળપણની માલિકો બાપનો સાયો વિયો ગયો જન્મની દેનારી જનેતા વઈ ગઈ પણ મારા કાર્ય તારા બાળપણમાં માવતર મરી ગયા પણ તારી ઘરની સાવટ નથી મરી ગઈ બાપ તારી ઘરની સાવટ નથી મરી ગઈ બાપ
અને દીકરા કોઈ મેલા કામણી આવે અને દીકરા જો વિસી પરાનું જો નાકું ટંકું હતું ને તો મને મેરડીને ખોટ લાગી દે બાપ, તો મને મેરડીને ખોટ લાગી દે બાપ. દીકરા અડદની મુઠ્ઠી ના ઘા કરે અને મારું નામ લઈને દીકરા કદાચ ખોરી જારી ઉડાડ અને દીકરા જો સાતીનો સીરી નાખું ને એ તો મને સેટાણીની મેરડીને ખોટ લાગે બાપ, સેટાણીની મેરડીને ખોટ લાગે બાપ. મારી વસ્તી આજે માણાની બોલીએ નહીં, આજે મારી બોલી ઉપર હાઈલાવો. દીકરા મારા ભરતિયા કદાચ પારકા પાથરમાં જા અને જ્યાં ચાર ગામનું મેલું મહાણ ભેગું થતું હોય ત્યાં શાસન પર અંતે દીકરા જો રૂવાને ડાક પડવા દો ને તો મને મેરડીને ખોટ લાગી દે બાપ, તો મને મેરડીને ખોટ લાગી દે બાપ. રામ લક્ષ્મણ ની જોડી બનાવી છે ને પણ મારા રમેશ ભુવા મારા વિજય ભુવા જગતની માલિકો જો ઝાખા પડવા દઉં ને તો મારી મેરડી નું ખાતું રામજી જાય બાપ, મેરડી નું ખાતું રામજી જાય બાપ.
કડે કાઢે તો તારા બાપની દેવી હોય તો પણ એટલું નહીં હવા શેર નહીં પણ દીકરા હવા શેર સિંહાના અમલ આવે અને દીકરા જો હવા શેર સિંહાના અમલ હજમ કરતા જો પાછી પડી જાવ ને તો તું શેઠાણીની મહેરડી નો કરવા તો તું શેઠાણીની મહેરડી નો કરવા દીકરા જો મારા રમેશિયા મારા વિજય દીકરા કદાચ જો માથા ન ઉતાર લઉં ને તો તમને શેઠાણીની મહેરડી ના ખોટ લાગશે બાપ મહેરડી ના ખોટ લાગશે બાપ હેલી ના ગણી સુમન મામન ઢોલી ને બોલાવો જગતની માલિકો જેના ભાગલાની માલિકો મારી ઢોલી જેવું ધર્મ બેઠું હોય કે દાદા મારા દીકરા કોઈ વિપત વેરા પડે કોઈ દુઃખ પડે અને દીકરા દવાખાનાની માલિકો ડોક્ટર હાથ મેલી દીએ અને મારું નામ લઈ કે દીકરા મારું નામ લઈને ગોખલે આહુડું તો પાડજે અને દીકરા જો તારા મોરજો દવાખાનાના પગથિયા નો ચડી જાવ ને એ તો મારી ડોહલીનું ખાટું રામ થઈ જાય બાપ ડોહલીનું ખાટું રામ થઈ જાય પાછળ ભુવા જે આવ્યો ને જીતુ ભુવાની આલીકોર આવતા રહ્યો આલીકો જગા હે આલીકો આવતા રહ્યો
પણ ક્યાં ગઈ હે મારી પગ ડોહલી ના સ્વાગની મારી ડોહલી દે હે મને દખલા હે મને દખલા પૈડા મને વેરાયું પડી અને દીકરા હુકર ઠંડા લીલા કરું અને 9 મહિને જો નામા ધારી દીકરા નો દઉં ને તો મને શેતાણીની ડોહલી ને ખોટ લાગે બા શેતાણીની ડોહલી ને ખોટ લાગે બા બોલી ઉપર હાલો આવ અને દીકરા જો કાંટો લાગે તો કાંટો કાઢવાનો આવું ને તો મને બાપા હિરિયાની જેવી ને મને ડોહલી ને ખોટ લાગી જાય ઓ નાગ આપણે હાડા તંદી જીવે અને દીકરા હું શેતાણીયાની ડોહલી જો દહ કરું અને દીકરા જો ત્રણ પગલા ભરવા દઉં ને તો જગતમાં હું શેતાણીયાની ડોહલી નો કહેવાય બા શેતાણીયાની ડોહલી નો કહેવાય બા
બાપા તારું ધલ લડે ઠિકાણે બાપા તારું ધલ લડે ઠિકાણે અને માથા ને પડે મહાન પણ ઘોડો જદી અમે બાપા જ કોઈ ઓલી ઘોડાની ઘાટે કે બાપ ઘોડો આવે ઘોડાની ઘાટે જદી હવારમાં પૂરો અને સુરવીર કેને કહેવાય ભાઈ ઈ ધરતી મસ્તક અલગ પડી ગયું હોય અને કોઈ દીકરી કોઈ વવારું અને બાપની લાઈજુ લૂંટાતી હોય અને જે પારિયા સામે સુરતા માટે જે પારીઓ પડકારો કરે ને એને સુરવીર કહેવાય હો અને તેથી શેટાણીયા કુંડનો સુરવીર રમવા આવતો પણ કેવો બા હે રમવા આવો દાદા રમવા નહીં આવો સુરાપુરા તમે રમવા આવો ये मन लागी तारी ले मारा डाडा रे डाडा